नमस्ते मित्रों, स्वागत है फरी एक नवा वीडियो पर अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना आ वीडियो में अपने राज्य सरकार ने एक सरस मजानी आवास योजना विषे माहिती मेळवीशुं। तो वीडियो ने शुरू करिए ते पहेला जो अपनी आ यूट्यूब चैनल पर नवा आवेला होय तो वीडियो ने लाइक करी, चैनल ने सब्सक्राइब करी, बाजू में रहेल बेल आइकॉन प्रेस करी ऑल नोटिफिकेशन चालू कर लेवा विनंती, जेथी करी अपनी चैनल पर ज्यारे पण आवाज अवनवा माहिती सभर वीडियो मूकवामां आवे त्यारे ते वीडियोनुं नोटिफिकेशन सौथी पहेला तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, राज्य सरकार की आ योजना ई समाज कल्याण पोर्टल पर टूंक समय में उपलब्ध थनार छे अने ते अंतर्गत घर बनावा माटे मळशे रूपया 1,20,000 नी सहाय। जी हाँ मित्रों, जे आवास योजना छे ते योजनानुं नाम छे पंडित दीनदयाळ उपाध्याय आवास योजना। तो योजनानी संपूर्ण विगतवार माहिती मेळवा माटे आ वीडियोने छेल्ले सुधी जोता रहेजो, जेथी करी जो तमे पण तमारा घरनुं घर बनावा मागता होय अने तेना माटे तमे आ जे योजनानो लाभ लेवा मागता होय तो तेनो लाभ कई रीते लई शकाय ते अंगेनी संपूर्ण माहिती आपने ख्याल आवी जाय। तो चाल हवे आपणे विगतवार माहिती मेळवता जईए। तो मित्रों, पंडित दीनदयाळ उपाध्याय आवास योजना अंतर्गत जाहेर खबर आवी गयेल छे। तो अपने जाहेर खबर जोता जाइए। जाहेर खबर सामाजिक न्याय अने अधिकारिता विभाग नियामक विकसित जाति कल्याण अंतर्गत आ जाहेरात आपवामां आवेल छे। योजनानुं नाम छे पंडित दीनदयाळ उपाध्याय आवास योजना वर्ष 2023-24। नियामक विकसित जाति कल्याणनी कचेरी गांधीनगर द्वारा पंडित दीनदयाळ उपाध्याय आवास योजना हेठळ राज्यना सामाजिक अने शैक्षणिक रीते पछात वर्ग, आर्थिक रीते छतवर्ग अने विचरती विमुक्त जातिना घर विहोणा ईसमोने मकान सहाय आपवानी योजना अमलमां छे अने सदर योजना हेठळ लाभ मेळवा इच्छता अने सरकारश्रीए ठरावेला मापदंडोनी पात्रता धरावता अरजदारो पासेथी ई समाज कल्याण gujarat.gov.in आ वेबसाइट पर तारीख 1/5/2023 थी लई अने तारीख 31/5/2023 सुधी ऑनलाइन अरजीओ मंगाववामां आवे छे। तो मित्रों, आम जे पंडित दीनदयाळ उपाध्याय आवास योजना छे तेनी वर्ष 2023-24 माटे अरजीओ मंगाववामां आवेली छे अने ते ई समाज कल्याण पोर्टल पर ऑनलाइन अरजीओ मंगाववामां आवेली छे अने अरजी करवानो समयगाळो छे 1/5/2023 થી લઈ અને 31/5/2023 સુધીનો। તો આ સમયગાળા દરમિયાન તમે પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરી શકો છો। ત્યારબાદ મિત્રો, જાહેર ખબરની આગળની વિગતમાં આપણે જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે અને વિચરતી વિમુક્ત જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે અને આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે જેથી અરજદારોએ આ ઈ સમાજ કલ્યાણ પોર્ટલને ઓનલાઈન જોતા રહેવાનું રહેશે। ત્યારબાદ આગળ જોઈએ કે નાણાકીય વર્ષ 2021-22 અને વર્ષ 2022-23ની આ યોજનાની જે જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ પડતર હોય તો તેવી અરજીઓ આગામી વર્ષ 2023-24 માટે ચાલુ રાખવાનો નિર્ણય કરવામાં આવેલો છે। એટલે કે જે અરજદારોએ વર્ષ 21-22 અને વર્ષ 22-23માં ઓનલાઈન અરજીઓ કરેલી હોય પણ તેમની અરજી પડતર હોય તો તે અરજીઓ છે તે વર્ષ 2023-24 માટે ચાલુ રાખવામાં આવેલ છે, જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલી હતી અને અરજી મંજૂર થયેલી નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો ફરીથી અરજી કરવાની રહેશે નહીં। તો આમ વર્ષ 21-22 અને વર્ષ 22-23માં જે લોકોએ અરજી કરેલી છે અને તેમની અરજી મંજૂર થયેલી નથી તેવા લોકોએ નવેસર અરજી કરવાની જરૂર નથી, તેમની તે જ અરજી છે તે ચાલુ રાખવામાં આવશે। ત્યારબાદ આગળ જોઈએ કે વર્ષ 2021-22 અને વર્ષ 2022-23ની ઓનલાઈન પડતર અરજીઓ છે તે વર્ષ 2023-24ના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે। એટલે કે મિત્રો, જે લોકો ચાલુ વર્ષે અરજી કરશે તેના પહેલાં જે તે જિલ્લાનો લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે પહેલાં વર્ષ 2021-22ની અરજીઓ ધ્યાને લેવામાં આવશે અને ત્યાર પછી વર્ષ 2022-23ની અરજીઓ ધ્યાને લેવામાં આવશે અને તે અરજીઓ પૂર્ણ થઈ ગયા બાદ વર્ષ 2023-24ની અરજીઓને ધ્યાને લેવામાં આવશે। ત્યારબાદ મિત્રો, આ માટેની જે જરૂરી સૂચનાઓ છે તે પણ આપણે જોતા જઈએ તો ક્રમ નંબર 1 છે કે જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજી હશે અને તેને જ ધ્યાને લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજી છે તેને ધ્યાને લેવામાં આવશે નહીં, જેથી સંપૂર્ણ માંગેલી વિગતો સહિત અરજી કરવાની રહેશે।
ક્રમ નંબર 2 ઉપર છે કે પંડિત દીનદયાળ આવાસ યોજનામાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે અને અરજી સાથે જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી, પરંતુ જરૂર જણાઈએ જિલ્લા કચેરીના જે અધિકારી કે કર્મચારીશ્રી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગવામાં આવે ત્યારે બતાવવાના કે આપવાના રહેશે. ક્રમ નંબર 3 ઉપર છે કે અરજીમાં સંપૂર્ણ માગેલી વિગતો ભરેલી નહીં હોય અથવા તો અધૂરા દસ્તાવેજોવાળી અરજી હશે તો આપોઆપ રદ એટલે કે નામંજૂર ગણાશે. ત્યારબાદ આગળ જોઈએ કે અરજદાર છે તે મૂળ ગુજરાતના વતની હોવા જોઈએ. ક્રમ નંબર 5 ઉપર છે કે અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે 6 લાખથી વધુ હોવી જોઈએ નહીં. ત્યારબાદ ક્રમ નંબર 6 ઉપર છે કે અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈપણ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલી હોવી જોઈએ નહીં. જો આ પ્રકારની સહાય મેળવેલી હોય તો આ પંડિત દીનદયાળ આવાસ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર થશે નહીં. ક્રમ નંબર 7 ઉપર છે કે આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર છે. ક્રમ નંબર 8 ઉપર છે કે ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા તો પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલ હશે અથવા તો એક જ નંબરથી વધુ અરજીઓ આવેલી હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. ક્રમ નંબર 9 ઉપર છે કે અરજદાર દ્વારા ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા માટે વેબસાઇટ જોતા રહેવાનું રહેશે. ત્યારબાદ ક્રમ નંબર 10 ઉપર છે કે અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારીશ્રીને રહેશે, જે અંગે બીજો કોઈ હક દાવો કરી શકાશે નહીં. ત્યારબાદ ક્રમ નંબર 11 ઉપર છે કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો esamajkalyan.gujarat.gov.in ઉપર દર્શાવેલી છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અને અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લા નાયબ નિયામકશ્રી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીશ્રી વિકસતી જાતિ કચેરીમાંથી પણ મળી રહેશે. અને છેલ્લે ક્રમ નંબર 12 ઉપર સૂચના છે કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિયામકશ્રી વિકસતી જાતિ કલ્યાણ ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગરનો નિર્ણય આખરી રહેશે. તો આ પ્રમાણે મિત્રો તારીખ 29/4/2023ના રોજ જાહેર ખબર આપવામાં આવેલ છે. તો મિત્રો આશા રાખું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત જે જાહેર ખબર આપવામાં આવેલ છે તેના વિશે વિગતવાર સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે. આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com ની મુલાકાત લેતા રહેજો. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે. આ ઉપરાંત મિત્રો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રીક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે. તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.